જો ક્વેશ્ચન નંબર 9 બે વર્તુળોમાં સમાન લંબાઈના ચાપ મતલબ બે વર્તુળો આપે છે અને બંને વર્તુળમાં ચાપની લંબાઈ કેવી છે સરખી તો એક વર્તુળમાં ચાપ ધારો કે L હોય તો બીજા વર્તુળનો ચાપ આપણે L1 કે L2 ના કે L જ કહેવાય કે બંનેના ચાપ કેવા છે સરખા જો પહેલા વર્તુળનો ચાપને આપણે L1 ધારીએ તો બીજા વર્તુળના ચાપને પણ L1 જ ધારવો પડે કારણ કે બંને સરખા છે તો અહીંયા એક વર્તુળ છે આપણા જોડે તો વર્તુળ 1 લઈશું વર્તુળ 2 ચાપની લંબાઈને આપણે L કહીશું તો પહેલા વર્તુળની લંબાઈ જે ચાપ છે એ જ વર્તુળ બીજા ચાપની લંબાઈ 1 છે કેન્દ્ર આગળ ખૂણા અનુક્રમે આપેલા છે તો ખૂણો આપણે લઈશું થીટા પર ત્રિજ્યા પહેલા ધારી દઈએ તો ત્રિજ્યા પહેલા વર્તુળને R1 કહીશું બીજા વર્તુળને R2 કહીશું ખૂણો થીટા તો થીટા બરાબર 65 ડિગ્રી આપેલા છે અને અહીંયા ખૂણો આપેલો છે 110 ડિગ્રી ખૂણો હંમેશા માટે રેડિયનમાં જોઈએ ડિગ્રીમાં આપેલો છે તો એને ડિગ્રીમાંથી રેડિયનમાં કરવા માટે પાઈ અપોન 180 વડે ગુણી દઈશું તો આ આપણો ડિગ્રી થઈ ગયો તો અહીંયા 110 ડિગ્રી જે છે એને થીટા 1 કહીશું ખૂણાને તો આ ખૂણો છે ને થીટા 2 કહીશું તો 110 ડિગ્રીને રેડિયનમાં ફેરવવા માટે પાઈ અપોન 180 વડે ગુણી દીધા તો આ થઈ ગયો રેડિયન પ્રશ્ન પૂછ્યો છે તો તેની ત્રિજ્યાઓનો ગુણોત્તર શોધો મતલબ R1 અને R2 નો ગુણોત્તર શોધવાનો તો therefore R1 જેમ R2 એટલે R1 અને R2 નો ગુણોત્તર સૂત્ર આપણે લખી દઈએ તો સૂત્ર કયું બનશે તો L R1 θ1 અને અહીંયા સૂત્ર બનશે L R2 θ2 પ્રશ્ન ફરીથી સમજાવી દઉં મનમાં એમ થાય કે સાહેબ આ ત્રિજ્યા R1 કહો છો અહીંયા ત્રિજ્યા R2 કહો છો એની ખૂણો θ1 કહો છો એનો ખૂણો θ2 તમે કીધો તો એની ચાપની લંબાઈ કેમ તમે L1 L2 ન ધારી તો અહીંયા ચાપની લંબાઈ કેવી આપેલી છે સરખી મતલબ તમે જો અહીંયા L1 લેશો તો અહીંયા પણ L1 જ થશે ઓકે પણ આપણે L લીધા એટલે એની પણ લંબાઈ L તો L R1 θ1 L R2 θ2 તો હવે ચાપની લંબાઈ આપણે ત્રિજ્યાનો ગુણોત્તર શોધવાનો છે તો ત્રિજ્યા L અહીંયા L R1 θ1 L R2 θ2 સરખાઈ દીધા તો R1 θ1 R2 θ2 થઈ જાય તો અહીંયા લખીશું L R1 θ1 અને L R2 θ2 પરથી R1 θ1 R2 θ2 બે સરખા ત્રિજ્યાનો ગુણોત્તર પૂછ્યો છે તો R1 upon R2 કરીએ આ R1 છેદમાં R2 તો અહીંયા આવશે θ2 upon θ1 θ2 નો જવાબ કેટલો છે તો θ2 નો જવાબ 110 ગુણ્યા પાઈ upon 180 છેદમાં θ1 કેટલા તો 65 ગુણ્યા પાઈ upon 180 આ આખા ઉડી જશે તો ત્યાં પ્રશ્ન પાછો ઊભો થઈ જાય મનમાં કે સાહેબ આ ઉડી જતું હતું તો સીધું ડાયરેક્ટ 110 ડિગ્રી ન લખી શકાય પણ ન લખાય નિયમ એવો છે કે જ્યારે કેન્દ્ર આગળ ખૂણો બનતો હોય તો એ ખૂણો હંમેશા માટે રેડિયનમાં જ હોય તો આ ડિગ્રી હતો ને રેડિયનમાં ફેરફાર કર્યો અને અહીંયા ગુણોત્તર લેવાનો છે એટલે ઉડી જાય છે જો ગુણાકાર આપેલો હોય કે ત્રિજ્યાનો ગુણાકાર શોધો તો આ ઉડતું ન હોત બરાબર ત્યાં ભૂલ થઈ શકે એટલા માટે હંમેશા માટે નિયમ મુજબ જવું જોઈએ તો અહીંયા ઉડી જાય 110 upon 65 હવે એને 22 ગુણ્યા 5 110 થાય 13 ગુણ્યા 5 65 થાય 5 5 ગયા એટલે 22 ભાગ્યા 13 શું આવ્યું એનો ગુણોત્તર તો therefore R1 જેમ R2 22 જેમ 13 ક્લિયર તો 10મો દાખલો સેમ દાખલો છે કે બે વર્તુળોમાં સમાન લંબાઈના ચાપ મતલબ ચાપની લંબાઈ કેવી આલી છે સરખી તો ચાપ અહીંયા જો L લઈશું તો તે પણ ચાપ L લઈશું તો પાછળના જેવી રીતે વર્તુળ 1 અને વર્તુળ 2
ચાપની લંબાઈ, ચાપની લંબાઈને આપણે L કહીશું, તો અહીંયા પણ L જ કહીશું કારણ કે ચાપની લંબાઈ સમાન છે માટે. ત્રિજ્યા, તો ત્રિજ્યાને આપણે R કહીશું, પણ અહીંયા ત્રિજ્યા પહેલા વર્તુળ માટે R1 કે ત્રિજ્યા અલગ અલગ છે, ગુણોત્તર શોધવાનો છે અને બે ત્રિજ્યાઓ જુદી જુદી માટે R1 ધારી, પેલી બાજુ R2 ધારી. ખૂણો, તો ખૂણાને આપણે θ1 કહીશું, આ ખૂણાને θ2 કહીશું. θ1 કેટલો આવ્યો છે રકમ મુજબ 60 ડિગ્રી, અહીંયા ખૂણો કેટલો આવ્યો છે 75 ડિગ્રી. કેન્દ્ર આગળ બનેલો ખૂણો હંમેશા સમ હોય રેડિયનમાં. આ સમ આપેલો છે અંશમાં, સમા ફેરવવાનો રેડિયનમાં, સના વડે ગુણાકાર કરવાનો π/180 વડે. શું બની ગયું? રેડિયન. ઇઝ ઇક્વલ અહીંયા 75 ગુણ્યા π/180 રેડિયન. પૂરો. ચલો હવે સૂત્ર, તો L આ ત્રિજ્યા ચાપની લંબાઈ, સોરી ચાપની લંબાઈ L, સૂત્ર r θ, પણ ત્રિજ્યા કઈ છે r1 θ1, અને અહીંયા L r2 θ2. ચાપની લંબાઈ કેવી આલી છે? સરખી, માટે r1 θ1 બરાબર r2 θ2. શું શોધવાનું છે? ત્રિજ્યાઓનો ગુણોત્તર, મતલબ r1 ભાગ્યા r2. આ અહીંયા ગયા તો θ1 અહીંયા, તો θ2/θ1. θ2 આપ્યા હતા ડિગ્રીમાં, સમ ફેરવી દીધા રેડિયનમાં, 60 ગુણ્યા π/180. ફરીથી સમજાવી દઉં, ત્યારે ખૂણો આપણને કેન્દ્ર આગળનો ડિગ્રીમાં આપ્યો હોય તો એને અવશ્ય રેડિયનમાં રૂપાંતર કરવો જોઈએ. 75 ગુણ્યા π/180 ઇઝ ઇક્વલ, આ θ2, સોરી θ2 એ 75 છે, 75 અહીંયા આ 60 છે, તો આ ઉડી ગયા. 75/60, 15 × 75, 15 × 60 બરાબર. 15 15 ગયા, જવાબ આવ્યો 5/4. ગુણોત્તર જેમમાં લખાય, r1 જેમ r2 ઇઝ ઇક્વલ 5/4. 11મો દાખલો, 75 સેન્ટીમીટર લંબાઈ વાળા લોલકનું, એટલે લોલકની લંબાઈ આપી છે 75 સેન્ટીમીટર. લોલકની લંબાઈ, ત્રણ પ્રશ્નો છે, 10 સેન્ટીમીટર, 15 સેન્ટીમીટર અને 21 સેન્ટીમીટરના ચાપ બનાવે. તો આપણે પહેલા એક નંબર લઈએ, તેમાં 10 સેન્ટીમીટર એ ચાપ છે, મતલબ L બરાબર 10 સેન્ટીમીટર છે, અને 75 સેન્ટીમીટર લંબાઈ લોલકની લંબાઈ છે. લોલકની લંબાઈ તો ત્રિજ્યા કહેવાય, તો r બરાબર 75 સેન્ટીમીટર. તો કેન્દ્ર આગળ બનાવેલો ખૂણો શોધવાનો, તો θ શોધવાનો છે. θ બરાબર પ્રશ્ન ખબર નથી, ખાલી જગ્યા. હવે સૂત્ર L બરાબર r * θ, તો therefore θ is equal L/r. L 10/r 75. હવે θ રેડિયનમાં જ મળે, જો એને અંશમાં ફેરવવાનું કહ્યું હોય તો જ આપણે અંશમાં ફેરવીશું. અહીંયા ખૂણો સમા શોધવાનો છે રેડિયનમાં, એટલે આ રેડિયન જ છે. છેદ ઉડાડી દઈએ, 5/2 કહેવાય, અને અહીંયા 15 × 5 75 બરાબર. 5 ગયા એટલે 2/15 રેડિયન. આ આપણો પહેલો પ્રશ્ન પૂરો. નંબર બીજો પ્રશ્ન, એમાં જ L બરાબર 15 સેન્ટીમીટર, θ શોધવાનો છે. ત્રિજ્યા આપણે એની જ છે, કેટલી છે તો 75 સેન્ટીમીટર. therefore L બરાબર સૂત્ર કયું? r * θ. therefore θ બરાબર સૂત્ર L/r. L બરાબર કેટલા? 15, r બરાબર 75, છેદ ઉડી જાય, 15 × 75, 1/5. θ સમા મળી કહેવાય રેડિયનમાં, જેને ડિગ્રીમાં પૂછ્યો હોય તો જ ફેરવવાનો, બાકી રેડિયન. નંબર ત્રીજો પ્રશ્ન, L બરાબર કેટલા? તો L બરાબર 21 સેન્ટીમીટર. ત્રિજ્યા r એની જ કેટલી? 75 સેન્ટીમીટર. θ શોધવાના છે, ખબર નથી, θ બરાબર ખાલી જગ્યા. સૂત્ર કયું? L વાળું. L બરાબર r * θ. કોના કરતા બનાવીશું? θ ને. θ ઇઝ ઇક્વલ શું થાય?
તો L/R. L એટલે કેટલા? 21. R એટલે કેટલા? 75. બરાબર. અવયવ પાડવાના. 21 એટલે 7 ગુણ્યા 3. 75 15 ગુણ્યા 5. 15 એટલે 3 ગુણ્યા 5 15. 15 ગુણ્યા 5 75. 3 3 ગયા. જવાબ 7/25. સમા મળ્યો રેડિયનમાં. સમા લાવવાનો તો રેડિયનમાં.